કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલ ન્યૂ ગુજરાતી ટેકમાં। આજે હું તમને 50 થી પણ વધારે ગુજરાતી સ્ટાઇલિશ ફોન્ટ આપવાનો છું, જે તમે સરળતાથી ડાઉનલોડ કરી શકશો, ઇન્સ્ટોલ કરી શકશો અને તેનો ઉપયોગ તમે કરી શકશો। તો દોસ્તો વિડીયો સ્ટેપ બાય સ્ટેપ પૂરો જોજો તો જ તમને સમજાશે, નહીં તો તમે જો અડધો વિડીયો જોઈને પ્રોસેસ કરવા માંડી જશો તો ઇન્સ્ટોલ વ્યવસ્થિત થશે નહીં અને ફોન્ટ કામ કરશે નહીં, અને પછી તમે કોમેન્ટમાં એવું લખશો કે ભાઈ આ ફોન્ટ તો ડાઉનલોડ થતા નથી, ઇન્સ્ટોલ થતા નથી, વર્ક કરતા નથી। તો આવા બધા પ્રશ્નો ના થાય તે માટે આપને મારી વિનંતી રહેશે કે આખો વિડીયો જોજો તો તમને સમજાશે। તો દોસ્તો વિડીયો શરૂ કરીએ તે પહેલાં તમે મારી ચેનલ પર નવા હોય ને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો તેને સબસ્ક્રાઇબ કરી લો, તેની બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી લો કે જેથી કરીને મારો નવો કોઈ વિડીયો અપલોડ થાય તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય। અને જો વિડીયો તમને ગમે દોસ્તો તો વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં। તો દોસ્તો તમને બતાવી દઉં મારી પાસે કેવા સ્ટાઇલિશ ફોન્ટ છે, આપણે પિક્સલ લેબની અંદર તમને બતાવી દઉં। તમે જોઈ શકશો દોસ્તો, જે યુટ્યુબર છે તે લોકોને સમજાઈ જશે તરત હું શું કહેવા માગું છું। દોસ્તો તમે સાઈડમાં જોશો મારી પાસે જે ફોન્ટનું નિશાન છે તમે વાંચી શકશો, અહીં લખ્યું છે ફોન્ટ, તેના પર હું ક્લિક કરીશ। ત્યાં ક્લિક કર્યા બાદ હું તમને દોસ્તો બતાવું, અહીં લખ્યું છે માય ફોન્ટ। માય ફોન્ટ ઉપર તમે દોસ્તો અહીંયા જોશો કેટલા સરસ મજાના સુંદર ફોન્ટ છે, તમે શાંતિથી જોઈ શકો તે માટે હું ધીરે ધીરે તેને ઉપર લઈ જઈશ। તમે જોઈ શકશો દોસ્તો અહીંયા। તો દોસ્તો આ બધા જ ફોન્ટને તમે ડાઉનલોડ કરી શકો છો, કોઈ વધારે મહેનત કરવાની જરૂર નથી, ખૂબ જ સિમ્પલ વસ્તુ છે આપણી। તો દોસ્તો તમે જોયા ને લગભગ 50 થી વધારે તમને અહીંયાથી આ ફોન્ટ મળી રહેશે। તો દોસ્તો ડાઉનલોડ કરવાની રીત એકદમ સિમ્પલ છે, વધારે કાંઈ તમારે કરવાનું નથી। સૌથી પહેલાં તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે પ્લે સ્ટોરમાંથી, જેનું નામ છે ઝેડ એચીવર। તો દોસ્તો આપણે સૌથી પહેલાં તેને ડાઉનલોડ કરી લઈએ, તમને બતાવી દઉં। તમે આ પ્લે સ્ટોર ખોલશો એટલે તમારે અહીંયા ટાઈપ કરવાનું છે ઝેડ એચીવર। દોસ્તો સૌથી પહેલી જે એપ્લિકેશન આવે તેને તમારે અહીંથી ઇન્સ્ટોલ કરી લેવાની છે। ઇન્સ્ટોલ કર્યા બાદ તેને દોસ્તો તમારે અહીંથી ઓપન કરી લેવાની છે। ખૂબ જ નાની એવી એપ્લિકેશન છે, 3 થી 4 MBની, અને આ રીતે એનું ઇન્ટરફેસ ખોલે એટલે અહીંયા જે પરમિશન માંગે તેને અહીંયાથી અલાઉડ કરી દેવાની છે। ત્યારબાદ અહીંયાથી તમારે તેને ઓકે કરી લેવાનું છે। બસ દોસ્તો આટલું તમારે અહીંયાથી કરી લેવાનું છે, બીજી કાંઈ વધારે પ્રોસેસ બસ। હવે આપણે અહીંયાથી બહાર આવી જઈશું અને હવે તમારે મારા વિડીયોની ડિસ્ક્રિપ્શન ખોલવાની છે। તો દોસ્તો આ છે આપણો વિડીયો, અને વિડીયોની ડિસ્ક્રિપ્શન ખોલવા માટે તેના ટાઇટલ ઉપર તમે ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન ખુલી જશે। ડિસ્ક્રિપ્શન ખુલી જાય એટલે તમે દોસ્તો નીચે અહીંયા જોઈ શકશો આપણે પહેલી જ લિંક છે, લખેલું છે ગુજરાતી ફોન્ટ ડાઉનલોડ લિંક। એ આપણે તે લિંક ઉપર ક્લિક કરીશું દોસ્તો, તમે જોઈ શકશો તે લિંક ઉપર ક્લિક કરશો એટલે આપણી સામે તે ગૂગલ ડ્રાઈવની લિંક ઓટોમેટિકલી ઓપન થઈ જશે। તમે જોઈ શકશો થોડી જ વારમાં, થોડી રાહ જોવી પડશે દોસ્તો ઓપન થઈ જાય ત્યાં સુધી। તો દોસ્તો ઓપન થઈ રહી છે આપણી સામે તે ગૂગલ ડ્રાઈવની એપ્લિકેશન। ત્યારબાદ તમારે દોસ્તો કંઈ વધારે પ્રોસેસ કરવાની નથી આની અંદર। ઉપર તમે જોઈ શકશો અહીં લખ્યું છે ડાઉનલોડ, તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે। ત્યાં ડાઉનલોડ ઉપર તમે ક્લિક કરશો એટલે આપણી સામે કોઈ પણ એક ઈમેલ એડ્રેસ પૂછશે તો તમારે ત્યાંથી ફક્ત ઓકે કરી લેવાનું છે। તો ઓકે કરશો એટલે તમે જોશો દોસ્તો ઓપનિંગ ગૂગલ ડ્રાઈવ, અને આપણે તેને ઝેડ એચીવરમાં ખોલવાનું છે, તે માટે આપણે ઝેડ એચીવર લખ્યું છે તેના પર આપણે ક્લિક કરી લેવાનું છે। ત્યારબાદ તમે જોઈ શકશો અહીંયા બધા જ ફોન્ટ ઓટોમેટિકલી ડાઉનલોડ થવાના શરૂ થઈ જશે। તો દોસ્તો ડાઉનલોડ થઈ ગયા છે આપણા ફોન્ટ। ત્યારબાદ આપણે હવે આ જે અહીંયા એરો દેખાય છે તેના પર તમારે ક્લિક કરવાનું છે। ત્યારબાદ આપણે તેને શાની અંદર સેવ કરવા છે તે તમારે કોઈ પણ એક ફોલ્ડર અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું છે, અથવા જો કોઈ ફોલ્ડર તમને અહીંયા ના મળે તો તમે એક નવું પણ ફોલ્ડર બનાવી શકો છો। મોર પર ક્લિક કરીને ક્રિએટ ફોલ્ડર ઉપર ન્યૂ ફોલ્ડર ક્લિક કરી લેવાનું છે। દોસ્તો હું ક્રિએટ ફોલ્ડર કરી લઉં છું ફોન્ટ લખીને, કારણ કે તે ઝડપથી મને જડી જાય। તો અહીંયા લખી લઉં છું ફોન્ટ। તો ફોન્ટ લખી આપણે અહીંયાથી ઓકે કરી લઈશું એટલે નવું ફોલ્ડર અહીંયા બની ગયું છે। ત્યારબાદ તમે દોસ્તો આ યારો અહીંયા જોઈ રહ્યો છો તેના પર તમે ક્લિક કરશો એટલે બધા જ ફોન્ટ એ ફોલ્ડરની અંદર સેવ થઈ જશે। ખૂબ જ સરળ છે દોસ્તો, આમાં કંઈ વધારે પ્રોસેસ કરવાની આવતી નથી। તો આપણા ફોન્ટ બધા જ તેના પર એડ થઈ ગયા છે। ત્યારબાદ હવે આપણે દોસ્તો અહીંયાથી બહાર આવી જવાનું છે। હવે દોસ્તો આપણે આપણી પિક્સલ એપની એપ્લિકેશનને ખોલી લઈએ અને દોસ્તો તેની અંદર આપણે આ બધા ફોન્ટને ઇન્સ્ટોલ કરી લઈએ। તો દોસ્તો સૌથી પહેલાં આપણે પિક્સલ લેબ ખોલી લઈશું, તમે જોઈ શકશો પિક્સલ લેબ આપણી સામે ખુલી રહી છે। ત્યારબાદ દોસ્તો આ જે એ વાળું નિશાન છે તેના પર આપણે ક્લિક કરીશું અહીંયા। ત્યારબાદ દોસ્તો આપણે સાઈડમાં જશું તો દોસ્તો આ આપ્યું છે આપણા ફોન્ટ, તો આપણે ત્યાં ફોન્ટ ઉપર ક્લિક કરવાનું છે। ત્યારબાદ અહીંયા લખ્યું છે માય ફોન્ટ, તો માય ફોન્ટ ઉપર તમે ક્લિક કરશો ત્યારબાદ આ જે પ્લસવાળું નિશાન તમને દોસ્તો દેખાય છે સાઈડમાં ત્યાં ક્લિક કરવાનું છે। ત્યાં ક્લિક કર્યા બાદ તમે જે એ ફોન્ટને જે ફોલ્ડરમાં સેવ કર્યા હતા તે ફોલ્ડર તમારે અહીંયાથી શોધી લેવાનું છે, અને મેં સેવ કર્યા હતા ફોન્ટ લખીને। તો દોસ્તો તમે જોઈ શકશો આ છે તે ફોન્ટનું ઓપ્શન, તેના પર હું ક્લિક કરીશ। ત્યારબાદ અહીંયા દોસ્તો નીચે જોશો એડ ડાયરેક્ટરી, તેના પર આપણે ક્લિક કરી લેવાનું છે। તો દોસ્તો બધા જ ફોન્ટ અહીંયા ડાઉનલોડ થઈ ગયા છે અને ઇન્સ્ટોલ પણ થઈ ચૂક્યા છે, તમે જોઈ શકશો દોસ્તો। ત્યારબાદ આપણે અહીંયાથી તેને ઓકે કરી અને બહાર આવી જઈશું। દોસ્તો એક તમને વાત જણાવી દઉં તો દોસ્તો આ બધા જ ફોટા ઇન્સ્ટોલ તો થઈ ચૂક્યા છે, પરંતુ તે વર્ક કરશે નહીં।
તેને વર્ક કેવી રીતે કરવા તે માટેનું અલગથી એક વિડીયો બનાવવાનો છું દોસ્તો। અત્યારે તમે આટલી પ્રોસેસ કરી લો। સૌથી પહેલાં ઝેડ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લો। ત્યારબાદ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જઈને જે મેં લિંક આપી છે તેમાં જઈને ત્યાં ફોન્ટને બધાને ડાઉનલોડ કરી લો। ઝેડ અંદર કોઈપણ એક ફોલ્ડરની અંદર બધા જને સેવ કરી લો। આટલી પ્રોસેસ તમે અત્યારે કરી લો। ત્યારબાદ આ પિક્સેલલેબની અંદર જઈને તેની અંદર મેં તમને જેમ બતાવ્યું તેમ પ્લસવાળા નિશાન ઉપર ક્લિક કરીને બધા જ ફોન્ટને ત્યાં સેવ કરી લો। અને ત્યારબાદ હવે તેને કેવી રીતે આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ તે વિશેનો એક અલગથી વિડીયો બનાવી દઈશ। ઝડપથી તમને મળી જશે તે વિડીયો દોસ્તો। તો સૌથી પહેલાં તમે આટલું કાર્ય કરી લો। તો કેવો લાગ્યો મારો વિડીયો જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો। અને અત્યારે જો તમને કોઈ ડાઉનલોડિંગ કરવામાં કોઈ પ્રશ્ન થતો હોય તો મને જરૂરથી કોમેન્ટમાં જણાવી શકો છો। તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી આવજો, બાય બાય, સી યુ, ટાટા।